हे नटवर नागर नंदा भजो रे मन गोविंदा, नटवर नागर नंदा भजो रे मन गोविंदा, नटवर नागर नंदा भजो रे मन गोविंदा, नटवर नागर नंदा भजो रे मन गोविंदा। सबसे राधा जी बड़ी है, सब सखियन में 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 राधा जी बड़ी है, सब सखियन राधा जी बड़ी है, सब सखियन में राधा जी बड़ी है, जो नदियाँ में गंगा भजो रे मन गोविंदा, जो नदियाँ गंगा भजो रे मन गोविंदा, श्याम सुंदर मुख चंदा भजो रे मन गोविंदा, श्याम सुंदर मुख चंदा भजो रे मन गोविंदा। वृंदावन की कुंज गलिन में, वृंदावन की कुंज गलिन में, वृंदावन की हो कुंज गलिन में, वृंदावन की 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 कुंज गलिन में, वृंदावन सगम पम पदानी नी नि सगरे गा म पदानी नी नि सा वृंदावन की कुंज गलिन में, वृंदावन की कुंज गलिन में, नचत नंद मुकुंदा भजो रे मन गोविंदा, नचत नंद मुकुंदा भजो रे मन गोविंदा, नटवर नागर नंदा भजो रे मन गोविंदा, नटवर नागर नंदा भजो रे मन गोविंदा, श्याम सुंदर मुख चंदा भजो रे मन गोविंदा, श्याम सुंदर मुख चंदा भजो रे मन गोविंदा। Thank you.
सब देवन में कृष्ण बड़े हैं, सब देवन में कृष्ण बड़े हैं, सब देवन में हाँ ओ, सब देवन में कृष्ण बड़े हैं, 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 जो तारा बीच चंदा भजोरे मन गोविंदा, जो तारा बीच चंदा भजोरे मन गोविंदा, नटवर नागर नंदा भजोरे मन गोविंदा, नटवर नागर नंदा भजोरे मन गोविंदा, श्याम सुंदर मुख चंदा भजोरे मन गोविंदा, सुंदर मुख चंदा भजोरे मन गोविंदा, नटवर नागर नंदा भजोरे मन गोविंदा, नटवर नागर नंदा भजोरे मन गोविंदा, श्याम सुंदर मुख चंदा भजोरे मन गोविंदा, श्याम सुंदर मुख चंदा भजोरे मन गोविंदा, श्याम सुंदर मुख चंदा भजोरे मन श्याम सुंदर मुख चंदा भजोरे मन गोविंदा। कुबजाच रंगे काड़ी एक कड़क में वन आवी जोड़ी ज्ञाना भाड़ी रे, एव दाजी एम मारा वाला ने ए वढ़ीने के जोड़े, एक बार गोकुड़िया हे माता जी ने मोठे थावो, ए गायों ने संभाली जावो रे, ए दाजी एम मारा बाला ने ए वढ़ीने कई दे जो रे, अरे माने तो मना मारा बाला ने ए वढ़ीने के जो, तमे भगतो ना तमे भगतो ना तारण एवी अमने हया धारण, ए गुण गाय भगो चारण रे, ए वधाजी मारा भाला ने ए वढ़ीने के जो,
अरमान तो ते मनावी ले जो मारा वाला ने मारा वाला ने मारा वाला ने हे वढीने कई ले जो रे कृष्ण कन्हैया लाल भगवान भृगुरु से सब देवन में कृष्ण वड़े हैं परमात्मा ने अलौकिक स्वरूप अर्पण करू अने त्यारे भगवान ना दीकरा ना दीकरा हता जन नाम हतो अनिरुद्ध जी प्रद्युमन जी ना दीकरा हता अनिरुद्ध जी आ चैत्र महीनो प्रारंभ छे एटले आ कथा ने ओखा हरण नी कथा कहे छे અને આ કથા સાંભળવાથી બહુ મોટું પુણ્ય મળે છે જ્યારે જ્યારે ચૈત્ર મહિનો આવે ને ત્યારે ઓખા હરણની કથા સાંભળવી જોઈએ અને કડવો લીમડો હોય ને એના પાન ખાવા જોઈએ ઓખા હરણની કથા સાંભળવાથી પુણ્ય મળે ને કડવા લીમડાના પાન જમવાથી ક્યારે તાવ ન આવે આ બે ગુણ છે પ્રદ્યુમનજીના દીકરા અનિરુદ્ધજી થયા અનિરુદ્ધજી નો જન્મ થયો પ્રદ્યુમનજી ને ત્યાં એટલે એ સમય બાણાસુર ની નગરી હતી અને એના એક દીકરી હતા જેનું નામ હતું ઉષા આપણું જે ઓખા ગામ છે ઓખા તમે નામ સાંભળ્યું છે ઓખા ગામ એ ઓખા છે બાણાસુર ની નગરી અને ઉષા નામ ઉપરથી ઓખા નામ પડ્યું છે બાણાસુરના દીકરી ઉષા છે ઉષાને એક સખી હતા અને જેનું નામ હતું ચિત્રલેખા ઉષાને એક સ્વપ્ન આવ્યું કે એક સુંદર મજાના રાજકુમાર સાથેના લગ્ન થયા સુંદર મજાનો રાજકુમાર છે એમની સાથે ઉષા દેવીના લગ્ન થયા અને સ્વપ્ન આવ્યું ને સ્વપ્ન જ્યાં તૂટ્યું ને એટલે ઉષા છે ચિંતા કરવા લાગી સખી જ્યારે પધાર્યા ચિત્રલેખાજી એટલે પૂછવા લાગ્યા કે સખી તમારા મુખ ઉપર ચિંતાના વાદળો શું કામ છે જીવનને ઉદાસ શું કામ રાખ્યું છે જીવનમાં સજ્જનો એવો કોઈ પ્રસંગ બને ને તો ઉદાસ થવાય માણસ અત્યારે ખાલી લાઈટ વહી જાય ને તો એ ઉદાસ હોય ટીવી સિરિયલ જોતા હોય ને એક હપ્તો ચુકાઈ ગયો હોય ને તો એ ઉદાસ થઈ જાય એ ઉદાસ થવાનું કોઈ કારણ નથી નાનકડી બાબતની અંદર ક્રોધ કરવા માંડે પણ એનું કોઈ ઠોર કારણ હોય ને તો જ ઉદાસ થવું તો જ ક્રોધ કરવો એટલે ઉષાજીને સ્વપ્ન આવ્યું ને લગ્ન થયા સપનાની અંદર સુંદર મજાના રાજકુમારને જોયા પ્રેમ કરવા લાગ્યા અને સપના છે એ કોઈના સાકાર એ તો એની કૃપા હોય ને તો સાકાર થાય નકર સપના છે એ સાકાર ન થાય વિચાર્યું કાંઈક હોય થાય કાંઈક અને સપનાની અંદર તો બધાય સારું જ વિચારે એમને મોડી મોડી રાતે મને વાયોડાયા આવે હેમને વાલમજી જગાડે મને વાયોડાયા આવે સપનું કયું સાકાર થાય પાછલી રાત હોય બ્રહ્મુહૂર્તનો સમય હોય ધ્રુવજી ઉત્તર દિશાની અંદર દર્શન આપે અને સ્વપ્ન આવ્યું હોય ને તમને ધ્રુવજીના દર્શન થાય ને તારો છે ઉત્તર દિશાની અંદર ધ્રુવજી તારા તરીકે છે અને એના જો દર્શન થાય ને તો એ સ્વપ્ન સાચું થાય ઉષાજીને સ્વપ્ન આવ્યું અનિરુદ્ધજીને પ્રેમ કરવા લાગ્યા મન છે ઉદાસ થઈ ગયું ચિંતામાં વાદળો છે
मुख पर घेरावा लाएगा सखी चित्र लेखा आई पूछवा लाएगा सखी एटली बड़ी चिंता केवानी करो छो तो सखी के रेवा दे बात तारे पासे कराय एम नथी एनो कोई रस्तो नहीं निकले समस्या जारे आवे ने सजनो ए समाधान भेगू लईने आवे छे पण आपणे एटला बधा आतुर थई गया होय के आपणे समाधान छे ने देखातुं नथी केवल समस्या ज देखाय छे चित्रलेखा केवा लागे तमे वात तो करो उषा जी बात करी के मने स्वप्न आयो एनी अंदर राजकुमार आयो एनी साथे मारे लग्न थिया हवे जो हुं लग्न करूं तो ईज राजकुमार साथे बाकी मारे परणवुं नथी चित्रलेखा चित्र बनावानी अंदर बहु माहिर हता बहु मोटो गुण हतो एना में एक सुंदर मजानो चित्र बनायो अबे हुब राजकुमार होय घोड़ा ऊपर सवार छे सफेद कलर ना वाघा होय ने धारण कर्या छे भेट मा तलवार छे पगनी अंदर मोजड़ी पहेरी छे मस्तक ऊपर सुंदर मजानो कलंगी वाड़ो साफो शोभायमान हतो अने कौस्तुभ मणि नी माड़ा होय एवी रीतनो राजकुमार ना कंठ नी अंदर माड़ा शोभती हती चित्र लेखाय बतायो उषाजी आ राजकुमार हता तो के आ नोता एवे एक पछी एक अनेक चित्र बनाव्या छेलू चित्र हतु ने ए भगवान कन्हैया नो द्वारिकाधीश नो चित्र बनाव्यु अने चित्र जोयु उषाजी उभा थई गया सखी आना जेवा ज लागता हता आ नथी पण आना जेवा लागता हता चित्र लेखाए द्वारिका देश पछी प्रद्युमन जी नु चित्र बनायो एना पुत्र नु चित्र बनायो तो के बस आना जेवा ज लागता था थोड़ो फेर छे खाली अने पछी अनिरुद्ध ना चित्र नी अंदर ज्यारे बनावे छे प्रद्युमन जी ना पुत्र अनिरुद्ध जी नु चित्र बनायो अने अनिरुद्ध जी नु चित्र ज्यां बन्यो उषाजी केवा लागा बस आ पोते छे चित्रलेखा कहे सखी आना सपना न जोवाय ई तो एना दादा छे ने ई द्वारिकाधीश छे स्वर्ण नी नगरी नो राजा छे अने ई आपणी साथे थोड़ा लग्न करे उषाजी जवाब आप्यो छे के मैं ज्यारे स्वप्न नी अंदर अनिरुद्ध जी ने जोया त्यारे मैं प्रेम कर्यो हतो હવે મેં ઈ શરત નોતી રાખી કે ઈએ મારી સાથે પ્રેમ કરે તો સારું મારી આરે લગ્ન કરે તો સારું મેં બસ પ્રેમ કર્યો તો મારી ઈચ્છા એવી છે અને લગ્ન નહીં કરે તો હું આજીવન કુંવારી રહીશ અને મેં જ્યારે લાગણી કરી ત્યારે એ શરત નોતી મૂકી કે ઈએ મારી સાથે લાગણી કરે ઉષાજીનો એક તરફા પ્રેમ હતો અને પ્રેમ જ્યારે પારંગત બની જાય છે કસોટીને પાર કરી દે છે ને સંકલ્પની પ્રાપ્તિ ત્યારે થઈ જાય છે જે સંકલ્પ કર્યો હોય એની પ્રાપ્તિ થાય લાગણી કરતા હોય ને સજનો ત્યારે એક બીજા કોઈ ભાવથી ભગવાનને ભજન કરીએ છીએ ત્યારે કોઈ જાતની ઈચ્છા નથી હોતી કેવલ ને કેવલ પરમાત્માને પ્રેમ કરીએ છીએ ને લાગણી કરીએ છીએ જ્યાં પ્રેમ કર્યો હોય ને ત્યાં એવી શરત નથી હોતી કે આપણે યારે પ્રેમ કરે એવું જરૂરી નથી આપણા તરફથી અર્પણ કરી દેજો એને કહેવાય આત્મસમર્પિત હોય પોતાનું છે ને સમર્પણ કરી દીધું મારી અરજી છે ભગવાન મરજી તમારી ઉષાજી કેવા લાગ્યા કે મેં તો અરજી કરી છે મેં પ્રેમ કર્યો છે હવે અનુરૂપજી મારી સાથે લગ્ન કરે કે ના કરે મારે નથી જોવાનું મારે લગ્ન કરવા છે એમની સાથે ઈ નહીં કરે તોય વાંધો નહીં ને જો લગ્ન કરે તોય સ્વીકાર છે ને નહીં કરે ને તોય સ્વીકાર છે એ ઉષાજીનો અદ્ભુત પ્રેમ હતો બાકી તો સ્વાર્થની દુનિયા છે સજ્જનો પતિ પત્ની છે ને એના લગ્ન થાય અને
નવા નવા લગ્ન થયા હોય તો એ વેળા બહુ સુંદર હોય. પત્ની છે રાહ જોતા હોય, પતિદેવ વેલા આવે, મોડા આવે, એને જમાડીને જમે. થોડાક દિવસો છે ને આ બધું રૂડું રૂપાડું લાગે, પછી ક્યાંથી ચાલુ થાય? એના ક્યાં ધડા હોય છે, ગમે ત્યારે આવીને જમી લેશે. આપણે અને એ જ હોય, જયારે પરણીને આવ્યા હોય ને ત્યારે થોડાક દિવસ એવો નિયમ લાગ્યો ત્યારે જમાડીને જમે. તો કે જોડી હતી, એના લગ્ન થયા ને બે વાતો કરતા હતા. સુરત દાદા ઢેડા હતા, છત ઉપર બેસીને ચાનો કપ પીતા હતા ને બે જણા વાતો કરતા હતા. અને વેડાની બહુ સુંદર મજાની વાતો એ કોક દી સાંભળજો, જેના નવા નવા લગ્ન થયા હોય અને આ આ વસ્તુ પરથી બધાય લગભગ અહીંયા પરણેલા છે એટલે બધા એ રસ્તા ઉપરથી પસાર થયેલા છે. તો બે જણા વાતો કરતા હતા. પત્ની છે ને એના પતિને કહેતા હતા કે સાંભળું તમે મને કેટલો પ્રેમ કરો છો, ત્યારે જીકારો દેતા હો તમે, કહેતા નામ ન લેતા, સીધો થ્રો ન કરે, અત્યારે નામ લઈએ. નામ લેવામાં કેવડી મોટી વિડંબના થાય, અજાણું માણસ આવ્યું હોય તો એને એમ થાય કે નહીં બોલાવતા હશે, એવું તો ન ખબર હોય ને કે સીધું નામ લઈને રાજ. તો રાજ શરમાતા શરમાતા આવે વળી. અજાણ્યો માણસ ઘરે આવ્યો એટલે ખબર ના પડે કે એ કેને બોલાવે છે. પણ જમાનો ભલે ગમે એટલો આગળ વધી જાય, મારી વાત જો તમે માન્યતા રાખો ને તો પતિને જીકારો દેવો જોઈએ, દેવ છે. પણ ફેશન બધી વધી ગઈ ને એટલે, અને જેમ પત્નીઓ નામ લે જેમ પતિએ નામ લ્યો. નગર એક સમય 20-30 વર્ષ પહેલા, 20 વર્ષ પહેલા વિચાર કરો નામ ન લેતા કઈ, પાછળ વર્ગ બેઠો છે ને પૂછે અમારા ટિંકુ ના પપ્પા ને પિંકી ના પપ્પા ને એમ એવી રીતનો નામ ન લેવાતા. અને અત્યારે તો સાગમ કે પપ્પા હોય, પપ્પા આવે ને ત્યારે આપણે હા પપ્પા. પણ ત્યારે કોને શું કેવા કોણ માંગે છે ને આપણે તમે નક્કી જ ના કરી શકો. આ ઘણી જગ્યાએ શહેરમાં અમે બહુ કથા કરી, 48મી કથા છે અમારી. એમાં સાસુ ને વહુ બે ભેગા એવા તૈયાર થયા હોય, નક્કી કરવું આપણે મુશ્કેલ થઈ જાય કે આમાંથી સાસુ કોણ છે વહુ કોણ. બહુ ફેશન કરે, બેંગોલી સાડી વાયરી હોય. અમે તો બ્રાહ્મણો ને કઈ યજમાન આવી ગયા તો કે દીકરાને વહુ નહીં તો હજી હવે આવવાના છે, એટલે ત્યારે આપણે ખબર પડે કે ઠીક એમ તો એના સાસુ છે. વહુ જેટલા ફેશન ના કરે ને એટલા તો સાસુ ફેશન વાળા હોય. પચરંગી સાડી પહેરી હોય, તો બંને જણા એ વાતો કરતા હતા. અને એ ચા ઠંડી થઈ જાય ને ત્યાં સુધી વાતો કર્યો, ચા પીએ ને. સાંજનો સમય હતો ને સૂરજ ભગવાન ઢળી ગયા હતા, સુંદર વદાની હવાને લહેર છે ને એ વહેરાતી હતી. અને બે આરામ ખુરશી રાખી હતી ને બે જણા બેઠા હતા અને બે વાતો કરતા હતા. પત્ની છે કેવા લાગ્યા સાંભળ્યું, તમે મને કેટલો પ્રેમ કરો છો. એટલે પતિ છે ને જવાબ આપે છે કે આ જગતમાં કોઈએ કોઈને પ્રેમ નહીં કર્યો હોય ને એટલો હું પ્રેમ તને કરું છું. મારા સપનામાં મારા જીવનની
દરેક રાહ ની અંદર તું છું, હું વિચાર કરું છું તો તારો કરું છું, મારે રાત ની અંદર તું છો, મારા દિવસમાં તું છો, બહુ અખૂટ પ્રેમ કરું છું, સમુદ્ર પાણીને સાચવી શકે પણ મારું મન છે ને કદાચ તારા પ્રેમને સાચવી નથી શકતું, મારી આંખ ઉગડે ને કેવલ તારી સુરત દેખાય એટલો બધો હું તને પ્રેમ કરું છું, મારા જીવનના દરેક પલ ની અંદર, મારા પ્રાણ ની અંદર કેવલ તારું નામ છે, મારું હૃદય છે તારા નામથી ધબકારો, એ હૃદય ચાલુ રહે છે એટલો બધો હું તને પ્રેમ કરું છું, આ સંસારના નદીના નાડામણી અંદર, લતા વૃક્ષ ગુલ મોહર ની અંદર, આકાશના વાદળોની અંદર, ધરતીની શોભાની અંદર, બધે હું કેવલ ને કેવલ તારી શોભા જોઉં છું, પત્ની છે ને બહુ ફૂલાઈ ગઈ, એટલો બધો પ્રેમ કરો તો કે હા બોલવામાં શું જાય છે, અને બીજી ઘડીએ તો મુમતાજ પાસે તો સાજા હતા, એટલો બધો એને પ્રેમ કરતા હતા કે એની પાછળની તાજમહેલ બંધાયું હતું, કદાચ એવું બને ને હું વહી જાઉં, એટલે ત્યારે આવી વાતો કરે હો, પ્રેમ આવે તો મરવાની વાત પહેલે આવે, મને કોઈક દિવસ કઈક થઈ જાય તો એવા અમારા ભાગ્ય ક્યાંથી, એ સમય હોય ને ત્યારે જીવ દેવાની બહુ વાતો કરે, જીવ દેવો બહુ સહેલો છે, કઠણ છે, અઘરું છે, એની સમક્ષ જીવનને જીવવું, જીવ તો ગમે એ દઈ દે એમાં કોઈ મોટી વાત નથી, પણ અઘરું હોય ને એની સમક્ષ હાજર રહેવું ને જીવવું ને એ સૌથી મોટી વાત છે, અને પ્રેમની પરિકાષ્ઠા ત્યાગ છે સજ્જનો, તો પત્ની રાજી થઈ ગયા ને કેવા લાગ્યા કે મુમતાજ પાછળ તો તાજમહેલ બંધાવ્યો, તમે હું વહી જાઉં તો મારી પાછળ શું બંધાવો, ઓલે ભાઈ થી રહેવાનું નહીં, કેવા લાગ્યો હું કાંતા માસી નું ટિફિન બંધાવું, પણ જમવાનું તો વયા જાય, પછી કોણ કે કાંતા માસી ટિફિન બનાવે છે, એટલે સા જાય ભલે તાજમહેલ બંધાયો હું તારી પાછળ ટિફિન બંધાવીશ, એમને એ તો ભલે તમે બધું બંધાવો પણ મને એવું લાગે છે કે તમે પામર પાગલની પેઠે, તો કે હા એ વાત સાચી કહી છે, અને તું વહી જા ને તો હું મારું ભાન ભૂલી જાઉં ને પાગલ થઈ જાઉં, મારી બુદ્ધિ છે એ કામ ન કરે, તો કે એમે ને તમે સમજ્યા નહીં બરોબર, મને બહુ પ્રેમ કરો છો, જો વહી જાઓ તો બીજા લગ્ન કરો ખરા, અને પાગલ તો પછી કે ગમે એ કરે, પાગલ થઈ જાય પાગલ નું કઈ થોડું કઈ નક્કી હોય, એ તો પછી ગમે એ કરે, પણ અહીંયા ઉષાજી નો પ્રેમ એવો નતો, બાણાસુર ના દીકરી અનિરુદ્ધજીને અખોટ પ્રેમ કરે છે, સંકલ્પ પ્રણ લઈ લીધો, એક તરફા પ્રેમ છે ઉષાજી નો, શરત નથી મૂકી, સ્વાર્થ હોય ને અહીંયા શરતો હોય, કેવલ જ્યારે તમે કોકનું જ સુખ વિચારો ને એને પ્રેમ કહેવાય, જેને પ્રેમ કરો છો ને ભગવાન જીવનમાં એક પલ પણ દુઃખ ના આપે, એ દુઃખ એના જીવનમાં આવે ને પેલા આપણા દરવાજે આવીને સાકર ખખડાવે, એનું નામ પ્રેમ કહેવાય, ઉષાજી અદભુત પ્રેમ કરે છે, ચિત્રલેખાજીએ એક ચિત્ર દોર્યું અને ચિત્રની અંદર અનિરુદ્ધજીને દોર્યા, નારદજી પધાર્યા, ચિત્રલેખા અને નારદજી બે ગયા દ્વારિકાની અંદર પધાર્યા, તો સુદર્શન ચક્ર છે ને એ દ્વારકાની રક્ષા કરતો હતો, નારદજી કેવા લાગ્યા, સુદર્શનજી ભગવાનનું નામ નથી લેતા તમે, સત્સંગ નથી કરતા ક્યારેય,
तो सुदर्शन जी कहवा लगे मारे तो भक्ति ज छे रक्षा करवी। पण नारद जी ए चित्रलेखा जी ने जाण करी राखी के हूँ सुदर्शन चक्र ने भक्ति में लगाणु ने एटले तमे अनिरुद्ध जी नु हरण करी लई आवजो। सुदर्शन चक्र छे एने नारद जी कन्हैया ना नाम नी अंदर ओतप्रोत करवा लाग्या। नारद जी कन्हैया नु नाम स्मरण करे छे, भगवान ने राधा जी ने कृष्ण ने याद करे छे ने त्यारे અને ભક્તિ જ્યારે થાય કીર્તન થાય ને એટલે બધું ભૂલાઈ જાય। સુદર્શન ચક્રજી સ્થિર થઈ ગયા, નારદજી સાથે કૃષ્ણ રાધે પરમાત્માનું સ્મરણ કરવા લાગ્યા ત્યારે હે મીઠે રસ સે ભરી ઓડી રાધા, હે મીઠે રસ સે ભરી ઓડી રાધા, રાણી લાગે ઓ મહારાણી લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, રસ દે ભરિયોડી રાધા રાણી લાગે મહારાણી લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, મીઠે રસ દે ભરિયોડી રાધા એ રાધા હો રાધા રાણી લાગે ઓ મહારાણી લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, મીઠે રસ સે ભરિયોડી રાધા રાણી લાગે મહારાણી લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે। જમુના જી તો કારી કારી રાધા ગોરી ગોરી, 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 વૃંદાવન મેં ધૂમ મચાવે બરસાને કી છોરી, અરે વૃંદાવન મેં ધૂમ મચાવે બરસાને કી છોરી, બ્રિજ ધામ રાધા ઝૂકી બ્રિજ ધામ રાધા ઝૂકી, રજધાની લાગે રજધાની લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, રજ ધામ રાધા ઝૂકી રજધાની લાગે રજધાની લાગે, મને કરો કરો યમુના જીરો પાણી લાગે। थाड़े वास तेरे ढोला थाड़े वास तेरे सजना, निण मोरा जागिर जागे रेण जागे, तुम्हारो कोण लागे तुम्हारो कोण लागे तुम्हारो कोण लागे, तारे बस तेरे सजना तारे बस तेरे ढोला, रेण मोर जागिर जागे रेण जागे, तुम्हारो कोण लागे तुम्हारो कोण लागे तुम्हारो कोण लागे, रुक जा जरा ओ जाने वाले बिरहा की आग लगाने वाले,
रुक जा जरा ओ जाने वाले बिरहा किया गिलगाने वाले नगरी छोड़ी तेरे लिए दुनिया सगरी छोड़ी पास आओ तो बेरी दूर भागे रे बेरी तुम्हारो कौन लागे तारे वास तेरे सजना तारे वास तेरे डोला रेण मोर जागे तुम्हारो कौन लागे ओ कहना अब तो मुरली की मधुर सुना दो तान मधुर सुना दो तान मैं हूँ तेरी प्रेम दीवानी मुझको तुम पहचान मधुर सुना दो तान मधुर सुना दो जब से मैंने तुझ संग अपने नैना जोड़ लिए हैं जब से मैंने तुझ संग अपने नैना जोड़ लिए हैं क्या मैया क्या बाबुल सबसे रिश्ता तोड़ लिए हैं ओ निर्मोही प्रीत में तेरे ओ व्याकुल है मेरे प्राण मधुर सुना दो तान ओ काना अब तो मुरली की मधुर सुना दो तान वो दीपक है मैं ज्योति हूँ वो हंसता है मैं रोती हूँ वो हंसता है मैं रोती मेरे प्यार की कदर उससे होगी मगर मुझ जहर पड़ेगा पीना बड़ा दुख दीना तेरे लखन ने बड़ा दुख दीना तेरे लखन ने बड़ा दुख दीना
भावे मन माखन मिश्री अब ना कोई मिठाई। अरे ना भावे मन माखन मिश्री अब ना कोई मिठाई। मारी जी बलिया ने भावे राधा नाम मलाई। अरे मारी जी बलिया ने भावे राधा नाम मलाई। वृषभान की लली तो वृषभान की लली तो गुड़ धानी लागे गुड़ धानी लागे। मन खारो खारो यमुना जीरो पानी लागे। वृषभान की लली तो गुड़ धानी लागे गुड़ धानी लागे। मन खारो खारो यमुना जीरो पानी लागे। ओ मीठे रस से भरियोड़ी राधा रानी लागे ओ महारानी लागे। मन खारो खारो यमुना जीरो पानी लागे। मीठे रस से भरियोड़ी राधा रानी लागे ओ महारानी लागे। मन खारो खारो यमुना जीरो पानी लागे। आई जो रे सावरिया मारे पावना सा। आई जो रे सावरिया मारे पावना सा। थाने मिल वाली घणी मन में भोलवा सा। थाने मिल वाली घणी मन में भोलवा सा। आई जो रे सावरिया मारे पावना सा। आई जो रे सावरिया मारे पावना सा। थाने मिलवानी गणी मन में भोलवा सा। ओ थाने मिलवानी गणी मन में भोलवा सा। हे बाड़ू बाड़ू रेत में खेले हैं सांवरिया। बाड़ू बाड़ू रेत में खेले हैं सांवरिया। ऐसी आवे मन में उठा लू रे सांवरिया। ऐसी आवे मन में उठा लू रे सांवरिया। राधा राधा नाम रटत है जो नर आठो याम। राधा राधा नाम रटत है जो नर आठो याम। अर्थ की बाधा दूर करत है राधा राधा नाम। अर्थ की बाधा दूर करत है राधा राधा नाम। राधा नाम में सफल जिंदगानी लागे जिंदगानी लागे। मन खारो खारो यमुना जीरो पानी लागे। राधा नाम ने सफल जिंदगानी लागे जिंदगानी लागे।
મને ખારો ખારો યમુના ધીરો પાણી લાગે છલડે આયે રુલાય મુક યાદ સજણ દી આયે હો છલડે આયે રુલાય મુક યાદ સજણ દી આયે જિંજલ જિંજલ અર જિંજલડી મુક માહાય છલડે આયે રુલાય काना नित मुरली में तेरे सुमिरे बारंबार हर कोटिन रूप धरो मन मोहन तोयन आओ पार कोटिन रूप धरो मन मोहन तोयन आवे पार रूप रंग की छबिली पट रानी लागे पट रानी लागे મન ખારો ખારો યમુના જીરો પાણી લાગે રૂપ રંગ કી છબીલી પટ રાણી લાગે પટ રાણી લાગે મન ખારો ખારો યમુના જીરો પાણી લાગે મીઠ રસ તે ભર્યોડી રાધા એ રાધા હો રાધા આ રાધા રાણી લાગે મહારાણી લાગે મન ખારો ખારો યમુના જીરો પાણી લાગે મીઠ રસ સે વર્યોડી રાધા રાણી લાગે મહારાણી લાગે મન ખારો ખારો યમુના જીરો પાણી લાગે મીઠ રસ સે વર્યોડી રાધા એ રાધા એ રાધા રાધા પરમાત્મા નું અદભુત સુંદર મજાનું જ્ઞાન અને કીર્તન ભક્તિ સૌથી ઉત્તમ સુખદેવજી હવે રાજા પરીક્ષિત ને આગળની કથા સંભળાવે છે ત્યારે કે ભગવાન જ્યારે સાંદિપની ગુરુના આશ્રમની અંદર વિદ્યા અભ્યાસ કરવા માટે થઈને ગયા ભગવાનના ત્યાં એક બાળ સખા હતા મિત્ર જેનું નામ હતું સુદામાજી સુદામાજી ભગવાનના બાળ મિત્ર હતા અને સાંદિપની ગુરુના આશ્રમની અંદર પરમાત્મા સાથે વિદ્યા અભ્યાસ કરે છે અને આશ્રમના નિયમ કેવા હતા કે રોજ ભિક્ષા માંગવા માટે થઈને જવાનું એ ભિક્ષા જે પ્રાપ્ત થાય ને એની અંદરથી બે ભાગ કરવાનો એક ભાગ છે એ ગુરુ ને અર્પણ કરવાનો ને એક ભાગ છે પોતે જમવાનો પણ સુદામાજી જ્યારે બાળપણની અંદર હતા ને ત્યારે એને ભૂખ બહુ લાગતી બહુ વધારે જમતા સુદામાજી બચપનમાં સુખ હોય ને તો પછી ગઢપણની અંદર દુઃખ આવે બચપણમાં દુઃખ હોય તો ગઢપણમાં સુખ આવે એના જેવી વાત છે સુદામાજી બચપણની અંદર બહુ એને ભૂખ લાગતી ને બહુ જમવાનું જોતું ભિક્ષા લેવા માટે જાય નહીં બે ભાગ કરવાના એક ગુરુને આપવાનું ને એક પોતાએ એમાંથી ગુરુને આપવાનું હોય ને એ સુદામાજી જમી જતા પણ કૃષ્ણ એવો સુદામાજીને પ્રેમ કરતા હતા કે કૃષ્ણ જ્યારે
બે ભિક્ષા માંગવા જાય ને કૃષ્ણને પોતાના ભાગની જે ભિક્ષા મળે ને એમાંથી સુદામાજી નો ભાગ કાઢી અને સુદામાજી આ ગુરુ તમારો ભાગ સુદામાજી મોકલાયો છે એમ કરીને પોતાના બે ભાગ છે ને એ ગુરુને અર્પણ કરી દેતા અને ભગવાન સ્વયં ભૂખા રહેતા સુદામાજી માટે થઈ. એમાં એક વખત એવું બન્યું કે ભિક્ષાની અંદર મીઠાઈ પ્રાપ્ત થઈ, માલપુઆ મળ્યા. સુદામાજી કહેવા લાગ્યા કે નહીં, આજ હું તમારો ભાગ છે ને ગુરુને નહીં આપવા દઉં. સુદામાજી પોતાનું જમી ગયા અને કનૈયાનું જે ગુરુને અર્પણ કરવાનું હતું એમાંથી એક ભાગ ગુરુને અર્પણ કર્યો અને ભગવાનના ભાગનું હતું ને એ સુદામાજી જમી ગયા. પરમાત્માએ મિત્રતાને રાખવા માટે થઈ અને સાંદિપની ગુરુના આશ્રમની અંદર ઘણાય વેડાઓ સુદામાજી માટે થઈને ભગવાને ભૂખ કાઢી છે. એ સુદામાજીના લગ્ન થયા અને બચપનની અંદર એટલું બધું જયમાતા કે હવે સુદામાજીને અજાચક્ર વ્રત છે, કોઈ પાસે કઈ માગવું નહીં અને ઘરની અંદર કોઈ વસ્તુ નથી, જમવા જુવાર નથી, રહેવા ઝૂંપડું નથી. કેટલાય દિવસ થઈ ગયા હશે, સુદામાજીને યાદ નથી કે એની વ્યવસ્થિત ભોજન કર્યું હોય, પેટ પૂરતું ખાવા મળ્યું હોય ને એવી સ્થિતિ હતી નહીં સુદામાજીની. સુલક્ષણા નામના પત્ની હતા સુદામાજીના અને અમે નિર્ધનતા હોય ને, ગરીબાઈ હોય ને, એ માગવા જાય ને તોય કઈ મળે નહીં. સુદામાજી અજાચક્ર વ્રત છે, કોઈ પાસે માગવું નહીં, કોઈ પાસે કહેવું નહીં. શરીર છે દુબળું પાતળું થવા લાગ્યું અને દુખી માણસો હોય ને એની ઉંમર વધારે દેખાય છે. અને જે સુખની અંદર જેનું લાલન પાલન થયું હોય, સુખમાં રહેતા હોય ને, એ 50 વર્ષનો થઈ જાય ને તો એમ લાગે કે 30 વર્ષના છે, ડાયરેક્ટ 20 વર્ષનો ફેર પડે. સુખી હોય ને એટલે કાંઈક સુખી થઈ જાય ને કાંઈક ફેશન સુખી કરી દઈએ. હવે તો મેડિકલની અંદર ને એવું એટલે ક્રીમ બધી મળે છે કે ગમે એવું માણસ કદરૂપ હોય ને તો એ લગાડે એટલે સરસ જ લાગતા હોય. બ્યુટી પાર્લર એની અંદર જવું પડે અહીંયા. એટલે આ બધા સુખી માણસો હોય ને એ ઉંમર દેખાય નહીં એની, ગરીબોને દિવસે દિવસે મોટા થતા જાય ને, ધનિક હોય ને સુખી હોય દિવસે દિવસે નનકડા થતા જાય. અને પછી ડાયટિંગ ઉપર ઉતર્યો, જમે નહીં, થોડું થોડું જમે, લોભ કરે જમવામાં, ડાયટિંગ ઉપર ઉતરે એટલે થોડુંક જ જમે, કાકડી ને ઓલા એને સલાડ કહેવામાં આવે, એ સલાડ ખાઈને દિવસો કાઢતા હોય. ભગવાને આટલા બધા પદાર્થ બનાવ્યા છે તો અંદરના જીવડાને દુખી કરીને પછી એ કયું સુખ આપણે મળ્યો. તો સુદામાજી એવી રીતનો દુખી હતા, ગરીબાઈની અંદર એનું ઘર હતું, ઘરની અંદર એક અન્નનો દાણો પણ જમવા છે નહીં ને ત્યારે અફસોસ થાય છે. ભગવાનને પ્રાર્થના કરે છે કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય. ભગવાન એટલું તો દેવું તું કે હું બે ટકનું મારા ઉદરની ભૂખ છે ને શાંત કરી હતી. એક આયર કુટુંબની બહુ સત્ય ઘટના છે. મેરુભાઈ આયર થઈ ગયા, એના ઘરની અંદર બહુ ગરીબાઈ હતી. સવારનું થઈ જાય તો સાંજની ચિંતા હોય, સાંજ માન નીકળે ને તો વરી સવાર થઈ જાય, એ કેમ કરીને પાર પાડવો. અને સમય એવો બન્યો કે એ ગામની અંદર એક કોઈ અવસાન થઈ ગયું એટલે આયરનો બધો દાયરો આવ્યો હતો.
એટલે કોઈ વ્યવહાર હોય કે મહેમાનોને બે જણાને પાંચ જણાઓને અહીંયાથી ઉઠાડીને પોતાના ગામમાં જેનું ઘર હોય ને એને અહીંયા જમવા ભોજન કરવા લઈ જાય. મેરુભાઈ આયર ઘરની અંદર કાંઈ છે નહીં, અને છતાંય એનો વિવેક જોજો. આ સત્ય ઘટના છે. એનો વિવેક ની અંદર એટલો બધો ભાવ હતો. મહેમાન બધા બેઠા હતા એટલે મેરુભાઈ આયર છે, આયર કહેવા લાગ્યા કે હાલો બાપા પાંચ હાથ મહેમાન મારે ઘરે આવજો, પેટ પૂરતું એને ઘરે એને જમવાનું હતું નહીં. અને મહેમાનોને લઈને શું કરશે? એક ક્ષણ વિચાર નથી કર્યો કે અહીંયા ઘરમાં તો કઈ છે નહીં, પણ અહીંયા જઈને હું કરશો, હું મોઢું દેખાડશો. એ પાંચ હાથ મહેમાન હતા એને ઉભા કર્યા. આયર ને આંગણે અહીંયા ગયા. આશરો આયર નો હોય એના સમાન કોઈ આશરો દઈ ના શકે. આયરાણીને અવાજ આપ્યો કે આપણે ઘરે મહેમાન આવ્યા છે. આયરાણી સ્વાગત કરવા હાટુ થઈ અને આંગણાથી ડેલી સુધી આવ્યા. પધારો મારા ભગવાન, ભલે તમે અમારા ઘરે મહેમાન થઈને આવ્યા. એ પાંચ હાથ મહેમાન હતા ને એ બધાને બેસાડ્યા છે અને ભોજન કરવા માટે લઈ આવ્યા છે ને ઘરે કાંઈ છે નહીં. ઘણા દિવસો વીતી ગયા હતા. એ આયરે ખાધું હતું નહીં. કરુણ રસ છે આ. આયરાણી કેવા લાગ્યા કે ચિંતા ના કરો, હું હમણાં તૈયાર કરું છું. રાગોના રાજા છે શિવરંજની છે ને એ ભગવાન રાગોના રાજા છે. એ રાગ ની અંદર આયરાણી કહે છે કે આયર બેહાડો તો ખરી ને, હમણાં હું તૈયાર કરું. એ રસોડામાં જાય. કોઈ વસ્તુ હતી નહીં, પાણીનો કળસ ભર્યો અને ઘરની અંદર ખાલી મીઠું હતું. નમક કહેવાય, સબ રસ કહેવાય, એ મીઠાની વાટકી લીધી અને જે મહેમાન હતા ને એને એક પાણીનો એક એક કળસ પીરસી અને મીઠું અર્પણ કર્યું છે કે ભગવાને અમને જે દીધું છે ને એ આનાથી જ અમે અમારું જીવન છે એ ગાડીએ છે, આનાથી જ અમારો નિર્વિવાહ હાલે છે. એ પાણીમાં મીઠું નાખી અને પી લ્યો તો ભૂખ છે ની મરી જાય. એ આયરે મહેમાનને બેહાડી અને કળસ જ્યાં પીરસા ને એટલે એમાંથી એક આયર હતા ને એના આંખમાંથી દળદળ આંસુડા પડવા લાગ્યા. કે પણ એનો ભાવ જોવાનો હતો, કાંઈ હતું નહીં ને છતાંય પાંચ હાથ મહેમાનને ને ભગવાને બધુંય દીધું છે ને ઈએ મોઢું ફેરવી જાય, મહેમાનને લઈ નથી જવા અને કાંઈ નથી દીધું ને ઈએ એ પાણીના કળસ છે પીરસી દીધા, મીઠાની વાટકી ભરી અને દઈ દીધી અને બે હાથ જોડી અને આયર ને આયરાણી એટલું બોલ્યા હતા તેથી મહેમાન આગળ છૂટી પડ્યા હતા અને કયો ને તો મારી ઇજ્જત મારી પાગડી મારી આબરૂ છે ને તમારા પગની અંદર છે. કોઈને જઈને વાત ન કરતા કે આયર ને ઘરે અમને બપોરના રોટલા જડ્યા નથી, મારી લાજ છે ને તમારા હાથમાં છે અને જો હું તમને ઉભા ન કરત ને તો મારા આયર કુળ લાજ મારી લાજ રાખજો તમે. એ મહેમાનને ભોળવા છે. આયર પૂછવા લાગ્યા, મેરુભાઈ ભગવાને કઈ સંતાન દીધું? કે હા એક દીકરો દીધો છે. અને લાજને બચાવવા હાટુ થઈ, લાજને ઉછાળી નથી, આબરૂને બચાવવા હાટુ થઈને જીવન જીવવાનું હોય. આયર કહેવા લાગ્યા કે એક દીકરો દીધો છે ભગવાને. દીકરો કેવડો છે? દીકરો તો જુવાન થઈ ગયો પણ ગરીબ છે ને એટલે કોઈ દીકરી દેતો નથી, હા નથી પાડતો. સંસ્કાર ગણાય છે, ગુણ ગણાય છે પણ ગુણની ક્યાં કદર? ઘણી જગ્યાએ જાય છે પણ કોઈ હા નથી પાડતો. યાયર કેવા લાગ્યા કે હવે તમારે ક્યાંય જવાની જરૂર નથી, મારી દીકરી છે ને હું તમારા દીકરાને વડાવું છું,
અને દીકરી દીધી અને દીકરીને આણામાં એટલું બધું દીધું આયરે કે મેરુભાઈની હાથ પેઢીએ ખાય તો ખૂટે નહીં એટલું બધું અર્પણ કર્યું છે. પણ ભાવ હોય ને જ્યાં સજન મનની ગતિને જાણે છે ભગવાન છે ને ગુણ છે ને એ કાળને લીધે ગુણોની વૃદ્ધિ થાય છે. એટલે જેનામાં ગુણ હોય ને એનો સત્કાર કરજો. જીવનને પાર ઉતારવું હોય ને તો ગુણ કામ આવશે. સુદામાજીનું જીવન ગરીબાઈની અંદર જીવન જીવતા હતા સુદામાજી. ઘણા દિવસો ત્યાં અન્ન જળ્યું નથી. સુલક્ષણાજીને પરણીને લઈ આવ્યા, પોતે તો દુખી થયા પણ ગોરાણીને દુખી કરે છે. કેવા લાગ્યા કે મારા ભાગમાં તો ભગવાને સુખ લખ્યું નથી પણ મેં લગ્ન કરીને તમને દુખી કર્યા. સુલક્ષણાજી કેવા લાગ્યા કે મહારાજ શ્રી તમે તો કહેતા હતા કે દ્વારિકાધીશ તમારો મિત્ર છે, કનૈયો તમારા મિત્ર છે, તો તમે એક વખત જાવ નહીં? સુદામાજી કેવા લાગ્યા કે દેવી મારો જીવ નીકળી જાય તો બહેતર છે, ભગવાન મોત દે તો એ મોતનો સ્વીકાર કરી લઈશ પણ હું માગીશ નહીં કોઈ આગળ. સુલક્ષણાજી કેવા લાગ્યા મહારાજ મારી વાત તો પૂરી સાંભળો, હું ક્યાં તમને માગવાનું કહું છું, તમે જા ખાલી જાઓ લાલા પાસે કનૈયા પાસે જઈને મળી આવો. સુદામાજીને એમ લાગ્યું કે વાત બરોબર છે. સુલક્ષણાજી કહે છે તો આપણે મળવામાં ક્યાં વાંધો છે, મળવું ને માગવું એ બે અલગ અલગ વસ્તુ છે. પ્રેમથી મળવા જ જવું છે. પણ ગરીબ માણસો હોય ને જ્યારે ધનિક માણસોને મળવા આવે તો ધનિક વ્યક્તિને એમ થાય કે મારી પાસે કંઈક માગવા આવ્યો છે. અને દુનિયા યાદ દે જ્યાં જરૂર નથી. સેવા કરવી જોઈએ ભગવાનની, ના નથી. દિવ્ય મોટી મોટી સંસ્થાઓ છે, મોટા આશ્રમો છે, મંદિરો છે, હજારો લાખો રૂપિયાના દાન ત્યાં દે છે ને ગરીબ છે ને કેટલાય ભૂખા રોજ સુઈ જાય છે એને કોઈ દેતું નથી. યા દેશે તો જગત જોશે નહીં ને એટલા માટે થઈ. અને મોટા મોટા મંદિરોની અંદર આજ આને ધજા ચડાવી છે, આજ આને અહીંયા આટલા લાખો રૂપિયાનું દાન કર્યું, આજ 84 કરી દુનિયામાં નાથમાં એનું નામ થશે ને એટલા માટે અહીંયા બધાઈ દે છે. અને જ્યાં ખ્યાતિ નથી ને એ ગામની અંદર જોજો તો ખરી, જ્યાં રહ્યો છે એમાં ઘણા એવા માણસો છે કે જે ભૂખા હોઈ જાય છે. ભગવાને અન્ન દીધું, પરમાત્માએ દીધું હોય તો અહીંયા દેજો. સુદામાજીને આજ રેવા ઝૂંપડું નથી, જમવા જુવાર નથી, પેટ ભરીને કેદી જમવા મળ્યું હશે ને યાદે નથી. ઘણા એ દિવસોના વેડા વીતી ગયા, પેટની અંદર મોટા મોટા ખાડા થઈ ગયા, આતરડા દેખાવા લાગ્યા છે, તૂટેલું ધોતિયું પહેર્યું. સુલક્ષણાજીની વાત માની દ્વારકા જવા માટે તૈયાર થયા. રાજા પરીક્ષિત પૂછવા લાગ્યા કે સુખદેવજી જેના પતિ એટલા બધા પવિત્ર હોય ને, જેનું અજા ચક્ર વ્રત હોય, એના પત્ની એવું ન કરે એને મોકલે જ નહીં, પણ સુકામ મોકલા સુલક્ષણાજી? સુદેવજી વાત કરે છે કે ભગવાનને દેવું તો છે, માયગા વગર તો માય ન દે. પરમાત્માને દેવું છે, તમે એકવાર માગીને તો જો. ભગવાન દેવા માટે તૈયાર છે પણ પહેલેથી જ એવી ભાવનાઓને થેલી ભરી હોય, ભગવાન દીકરો મોટો થઈ ગયો છે, જલ્દી હક પણ થઈ જાય, અને હવે તો માણસો કથામાં આવે અને સમસાને જાય ન્યાય માગા નાખતા હોય. માગું નાખવું હોય ને દીકરાનું તો એના ઘરના મહેમાન થાજો, ગાડી ભાડે બાંધી જાજો, સરસ મજાના કપડા લઈ લેજો. અને અમે આ હામા ગામમાં તો કપડા સારા મળે છે, હું હેંગડું જ મેં, અને સસ્તા મળે છે, રોજ એક ખટારો વેચાઈ જાય છે. બોલો, પણ કાર્ય અનુરૂપ સમય જોવો જોઈએ. પરમાત્મા એક વખત બ્રાહ્મણના સ્વરૂપની અંદર આવ્યા હતા.
સુલક્ષણાજીને આંગણે આવી અને બોલ ફેંકો ભિક્ષાંતેહી. સુલક્ષણાજી ઘરની અંદર કાંઈ હતું નહીં, શું આપે? બ્રાહ્મણના સ્વરૂપની અંદર ભગવાન પધાર્યા હતા. સુલક્ષણાજી કહેવા લાગ્યા, મહારાજ તમને દેવા માટે થઈને મારી પાસે કાંઈ છે નહીં, અમારા ઘરની અંદર કાંઈ નથી, તમને ભિક્ષા દે હકી. એક ટકનું ભોજન અમે કરીએ ને એટલું ભગવાને અમને દીધું નથી, માંગણ આવે ને ક્યાંથી દેવું એમાં? બ્રાહ્મણ કહેવા લાગ્યા કે દેવી, ભિક્ષામાં મારે વચન જોઈએ છે, એક વચન આપો. એ તો તમારી પાસે છે ને, આ કનૈયો આવી ગયા છે. ભગવાન આવીને શરમાવા લાગ્યા, નીચો જોઈ ગયા. અચ્છા ક્યાં બાત હૈ, મંદ સ્મિત આપે છો ભક્તોની સામે ભગવાન, અને ગાલ ઉપર સુંદર મજાના ટપકા કર્યા છે. સુલક્ષણાજીએ બ્રાહ્મણે કીધું કે દેવી, ભિક્ષાની અંદર વચન આપો કે હા એકી વસ્તુ વચન છે હું આપી શકીશ ભિક્ષાની અંદર. તો કે વચન આપો, સુદામાજીને તમે દ્વારકા મોકલશો. એ બ્રાહ્મણને સુલક્ષણાજીએ વચન આપ્યું હતું ને, એટલા માટે તેને સુદામાજીને તૈયાર કરે છે. સુદામાજી કહેવા લાગ્યા કે સુલક્ષણાજી, હું જાઉં તો ખરી, પણ હું કૃષ્ણને ઓળખું છું, હું જઈશ ને એટલે કહેશે કે મારા માટે શું લઈ આવ્યા ને હું એને શું જવાબ આપીશ, મારી આગળ કાંઈ છે નહીં. સુલક્ષણાજી ચાર ઘર માગવા ગયા ને ત્યારે એક જ મુઠ્ઠી પવા થયા હતા, એટલા જ પવા મળ્યા. પવા લઈ પવાની પોટલી બાંધી સુદામાજી તૈયાર થયા અને પોરબંદરના પાદરમાં આવ્યા ને એટલે વૃક્ષનો એક ઝાડ હતું ને વૃક્ષનો છાંયો જોઈ સુદામાજીનો અંગ છે ને થાકવા લાગ્યું. અન્ન ખાધું ન હોય તો પછી શરીરની અંદર તાગાત ન હોય, શક્તિ ન હોય. સુદામાજી ઝાડના ટેકે બેઠા, એક હવાનો ઝોકો આવ્યો ને એટલે સુદામાજીને નિંદ્રા આવી ગઈ, આંખ બંધ થઈ ગઈ. અને પરમાત્માએ શું કર્યું, ચમત્કાર કર્યો. દ્વારિકાધીશે સુદામાજીને પોરબંદરમાંથી લઈ અને લીલા કરી પરમાત્માએ સુદામાજીને દ્વારકાના પાદરમાં બેસાડી દીધા. સુદામાજીને જે આંખ ખુલે તો વટે મારવું દેખાય, અજાણ્યા માણસો. સુદામાજી ઉભા થયા, એને એમ થયું કે કોઈને પૂછ્યું, ભાઈ આ કયું ગામ આવ્યું? કોઈએ કીધું કે મહારાજ દ્વારિકા છે. સુદામાજી હામેના વિભાગથી આવશે. કોઈ ભાઈને પૂછ્યું કે ભાઈ ગોર બાપા ખાઈને જાડા થઈ ગયા, થોડુંક સુદામાજી દઈ દીધું. ચૂરમાન લાડવો આવે ને એમ આવે ગોર બાપા. સુદામાજી પૂછવા લાગ્યા કે ભાઈ આ કયું ગામ આવ્યું છે? જાણ કરી સુદામાજી, આ તો દ્વારકા છે, કૃષ્ણની નગરી છે, દ્વારિકાધીશ અહીંયાના રાજા છે. સુદામાજીને એમ લાગ્યું કે હું તો પોરબંદરના પાદરમાં આંખ મીચી દ્વારકા ક્યારે પહોંચી ગયો, પણ બહેનું હશે, દુઃખ છે, સમય નીકળી ગયો, ખબર ન પડી. સુદામાજી જ્યાં કનૈયા પાસે આવે છે એટલે મહેલે પહોંચ્યા તો બરાબર મધ્યાહન કાળ થઈ ગયો હતો. અને સુદામાજી જ્યાં પહોંચ્યા એટલે દ્વાર પાલો છે, દ્વાર બંધ કરવા લાગ્યા. સુદામાજી કે ભાઈ મારે મળવું છે કનૈયાને. દ્વાર પાલો કે અત્યારે ન મળે ભગવાન, અત્યારે વિશ્રામ ગૃહ ની અંદર જવાની તૈયારી છે.
सुदामा जी के सुकाम हैरान करो छो, एक बार मड़वा जावा दियो। तो के हम न जवाय सुदामा जी मड़वा, तो काई वांदो नहीं मड़वा न जावा दियो, तो कन्हैया ने एक बार जान तो करो। द्वारपाल ने एम थियो ब्राह्मणों पर दया आवी, दुबड़ू पातरू शरीर हतुं, तूटेली धोती हती, एक हाथ में लाकड़ी हती। एवो विचार एवो के हालो ने जईने कही दे द्वारिका देश ने जिया जान करे छे। अने भगवान सिंहासन पर विराजमान हता, आठ पटराणी ने सेवा करे छे ने द्वारपाले जईने आवाज आप्यो के प्रभु आंगणे कोई ब्राह्मण आव्यो छे, एनुं नाम सुदामा किए छे, तमने मळवा मांगे छे। ई शब्द ज्यां कन्हैयाना कानमां संभळाणा, जगतनो अधिपति देव छे ने एने दोट मूकी छे परमात्माए। सुदामाजीने मळवा माटे थई के मारा भगवान आव्या छे, मारो सुदामो आव्यो, मारो मित्र आव्यो छे। सुदामाने जई अने भेटी पड्या। कृष्ण कन्हैया लाल की जय। सुदामा जी ने मैडा, सुदामा जी केवा लाग्या, कन्हैया रेवा दे, तू तो शरीर नी अंदर रुष्ट पुष्ट छो ने अमे तो जयमाई नथी घणा दिवस थया, आ हाडका छे अने तूटी जासे ने तो वरी दवा करावाना पैसा नथी। लाला नाखरी अंदर प्रेम ना आश्रम सुदामा जी ने जोईने सुदामा जी विचार कर्यो तो के गुरु ना आश्रम नी अंदर हमें चरावता था साथे माकड़ा, आज ई सोना नी नगरी नो राजा थई बैठो छे ने मारे दौलत नी अंदर तुंबड़ू ने लाकड़ा। द्वारिका देश तो सोना नी नगरी नो राजा थई गयो छे, बे भेगा भणता हता, અને મારે તો ધનમાં તુંબડું ને લાકડા છે ને એને સ્વર્ણની નગરી છે। કનૈયો સુદામાજી ને કેવા લાગ્યા, સુદામાજી મારા માટે મારા ભાભીએ શું મોકલાવ્યું છે? આઠે પટરાણીઓ વિચાર કરે છે કે કૃષ્ણ ભગવાને આવી દોટ તો ક્યારે કોઈને મળવા માટે થઈને મૂકી નથી, એટલો બધો પ્રેમ સુદામાજી ને। એ સોનાની નગરી હતી ને, એ નગરી જોઈ સુદામાજીએ પોતાના પવા હતાની સંતાડી દીધા હતા। એકવાર મારા કૃષ્ણને આપ એ પારકા ઘરના માંગેલા પવા હું કેમ આપો કનૈયાને, એ મારે કેમ આપી દેવાય ને। અને જ્યાં પરમાત્માએ સુદામાજીના પવા ખાધા ને, એટલે સડ રસ જગત કે માહી, આ જગતના બધા રસ છે ને એ સુદામાના પવાની અંદર ભરી દીધા। આઠે પટરાણી વિચાર કરવા લાગી, એકબીજાને વાતો કરે છે કે આપણે કૃષ્ણ માટે 56 વાટકે ભોજન બનાવીએ તો એટલા ભગવાન જમતા નથી, હોંશે હોંશે। અને આ પવા ભગવાનને ખબર પડી, આઠે પટરાણીઓને જ્યાં પવા જમાડ્યા ને એટલે બધા રસ, સુમધુર રસ પવાની અંદર હતો, પ્રેમનો ભાવનો રસ હતો એની અંદર। અને કનૈયાએ જાણ કરી દ્વારકાની અંદર, આઠ પટરાણીઓને બધાને કહી દીધું કે આજથી કૃષ્ણની સેવા નહીં, મારી સેવા નહીં કરવાની, દ્વારકાધીશ કહે આજથી સુદામાજીની સેવા ચાલુ કરજો। અને આઠેય પટરાણીઓ કનૈયાની સેવાનો ત્યાગ કરીને સુદામાજીની સેવામાં લાગી ગયા છે। સુદામાજી કે ભોજન બને, સુદામાજી કેવો સ્નાન થાય, થોડાક દિવસ થયા તો સુદામાજી વરિયાઈ વા સરસ મજાના થઈ ગયા, ખાવા પીવા સારું મળે। રમેશભાઈ અહીંયા પીપળિયા પરિવારે સુંદર મજાનું આયોજન કર્યું છે, ફરાળની અંદર રોજ અલગ અલગ વેરાયટી, આપણે નામે ના આવડે એવી। બ્રાહ્મણોને અમે બધા સારું જમવાનું મળે તો પીડા રણક જેવા થઈ જાય ને બધા, નકર તો મોઢા હામ જોવાય એમ ન હોય। સુદામાજીને થોડાક દિવસો સેવા કરી ને સુંદર મજાના લાગવા લાગ્યા સુદામાજી। ગોમતીજીની અંદર સ્નાન કરવા જાય, સુદામાજી એકવાર પૂછવા લાગ્યા, કનૈયા મે હાંભળ્યું છે કે તું માયા બહુ કરસ, માયા કોને કહેવાય? ભગવાન કહેવા લાગ્યા, સુદામાજી એ માયામાં તમારે ફસાવવું નથી, તમે એમનેમ બરાબર છો। તો કે ના લાલા, એકવાર તો જોવી જોઈએ, જગતમાં આવ્યા તો જોઈ બધું લેવાય। સુદામાજી કે માયા તો જોવી જ છે,
गोमतीजी में स्नान करवा गया तो सुदामा जी डूबी गया अने हामे काठे नीकड़ा बीजे क्या सुंदर मजानो शहर हतो बे हाथी हता अने एक सुंदर मजानी स्त्री हती जेनीए श्रृंगार पूर्ण श्रृंगार कर्यो हतो अने हाथ में फूल नो गजरो हतो सुदामा जी ने एम थयुं के आ शुं छे बधुं थोड़ीक वार थई ने तो स्त्री हाथी एनी रक्षा करे छे सुमधुर संगीत वागवा लाग्यो हाथ में सुमधुर गजरो छे सवाईमान हतो अने रुमझुम करता हड़वे पगे आवी अने सुदामाजी पासे आवीने उभा रही गया सुदामाजी जुए छे आजुबाजू तो बीजू तो कोई देखातुं नथी अने एक नजर जोईने सुदामाजी ने प्रेम थई गयो एनी साथे विचार करी लीधो के लग्न करी लेवा छे ने ज्यां विचार पूरो थाय न थाय ने तो ए जे स्त्री हता ने एनी फूल नो गजरो हतो ने ई सुदामाजी ने गड़ा मां पहेरावी दीधो लग्न कर लीधा सुदामाजी आनंद थी जीवन विताववा लाग्या बधुं भूलाई गयो मायाए मोहनी अंदर फसावी लीधा छे घणा समय सुधी वर्षो वीतवा लाग्या અને એવું બન્યું કે ધર્મપત્ની છે ની રજા લઈ ગયા પરમધામ વયા ગયા સુદામાજી તો દુખી થઈ ગયા ઈ પરમધામ ગયા એટલે સરોવરને કાંઠે ચિતા તૈયાર કરવામાં આવી સુદામાજી જ્યાં એના ધર્મપત્નીને સ્મશાન યાત્રાએ લઈને જાય છે તો બીજી ચિતાએ તૈયાર હતી સુદામાજી કહે કે ભાઈ ગામમાં બીજું કોઈ વયું ગયું આ બીજી ચિતા કોના માટે તો કે ના મહારાજ બીજું કોઈ તો ગયું નથી ગામવાળા કહે પણ અમારા ગામમાં એવો રિવાજ છે કે જેની પત્ની વહી જાય ને એના પતિને એની પાછળ સતો થવાનો એ બીજી ચિતા તમારા હાટું બિરાજમાન થાવ સુદામાજી કે મેં હું બગાડ્યું કોઈનું ગામનો આગ્રહ થયો ચિતા ઉપર ચડવા ગયા ને તે વારીઓ સ્નાન કરી આવું એમને ન ચડાય સ્નાન કરવા ગયા તો વરી પાછા ગોમતીજીમાં નીકળ્યા ભગવાને માયા સંકેલી લીધી પરમાત્મા મંદ મંદ સ્મિત કરતા હતા અને ભગવાન ગોમતીના કાંઠે પીતાંબરની પાટલી વાળતા હતા સુદામાજી કે લાલા તારી માયા છે ને તમારી પાસે જ રાખજો ભગવાન મારે જોવી નથી માયા આવે કનૈયો કહેવા લાગ્યો સુદામાજી બહુ માયા જોવાનો શોખ હતો માયા તો આવી છે એક માસ પર્યંતમ ભગવાન બાદરાયણ સુદેવજી કહે છે એક માસ સુધી સુદામાજી પરમાત્માને ત્યાં રહ્યા એક મહિનો થઈ ગયો ને એટલે કનૈયો સુદામાજીને કહેવા લાગ્યા હવે ઘરબાર છે કે નહીં સુદામાજી જવું છે કે નહીં કે અહીંયા જ રહેવાનો વિચાર છે સુદામાજીને એમ હતું કે કનૈયો કંઈક આપી દે ને તો આપણે લઈને વયા જઈએ આપણે ક્યાં અહીંયા રહેવું છે આમ જાવું જાવું કરીને બે ત્રણ દિવસ સુદામાજી રોકાઈ ગયા ઘણા મહેમાન આવે ન કયા ના બસ મારે ઉતાવળ છો કે હમણાં જાવું છે એમ કરી કરીને બે કલાક કાઢી નાખ્યા બે ત્રણ દિવસ કાઢી નાખ્યા કનૈયો કે સુદામાજી હવે જવાનું શું લેશો મુહૂર્ત જોડાવી દઉં સુદામાજી કે ના ના કનૈયા હવે આજ બસ તૈયારી કરી લીધી છે મારે જવાનું જ છે મનમાં વિચાર કરે છે કે ભગવાન દેતા નથી હો દ્વારકામાંથી કાંઈ સુદામાજીને તો ભલે કનૈયા હવે હું રજા લઉં તો કે હા જાઓ રજા લ્યો એકવાર જાશો તો વરી પાછા આવશો ને સુદામાજી તો હાલતા થયા બરાબર દ્વાર ઉપર પહોંચ્યા ને એટલે ભગવાને અવાજ દીધો સુદામાજી સુદામાજી રાજી થઈ ગયા કે હવે કાંઈક આપશે હો એકી આ પીડા પીતાંબર જરકસી જામા પહેર્યા છે ને મારા છે ઉતારી દ્યો ને તમારું ધોતિયું સરસ મજાનું ધોવાઈ ગયું છે પ્રેસ થઈ ગયું છે ને એ પહેરી જાઓ સુદામાજી કે લોભિયાએ કપડા દીધા હતા ને એ ઉતરાવી લીધા એ ફાટેલું ધોતિયું પહેરતા જાઓ તમે તમારું સરસ મજાનું ધોઈ દીધું છે પણ ભગવાન છે ને સુદામાજીને દ્વારિકાનું ધન અર્પણ કરવા નહોતા માંગતા કારણ કે એ ધન શ્રાપિત હતું કોઈને દુઃખ થાય નહીં ભગવાન ન કરે
सुदामा जी जरा पधारा ने ललाट पट लिखितम विधाता षष्ठमे दिने सुदेव जी के सुदामा जी ना ललाट के अंदर लिखो तो के स्त्री छे ने ई क्षय थई जाय धने ना भाग्य मां रिए ज नहीं एवो विधाता ए लिखो तो सुदामा ना मस्तक ऊपर परमात्मा काई के नो लिए तो काई का आपे ने सुदामा जी ना पवा खाई अने भगवाने सुदामा जी ने तिलक कर्यू ने त्यारे विधाता ना लेख नी अंदर भगवाने मेख मार्यो तो अने मां एम लखाई गयो श्री यक्ष धन नो अधिपति सुदामो थाय आ कुबेर नो भंडार छे ने एनो राजा सुदामो थाय भगवाने विधाता ना लेख मां मेख मार्यो छे सुदामा जी ने तिलक कर्यू सुदामा जी पोरबंदर पहुंचा ज्यां जुवे छे तेनो झोपडू हतो ने पड़ी गयो अने या राज महल उभा थई गया था सुदामा जी ने एम थियो के आपणे झोपडू को के पाड़ी नाखो ने कोक सेठ सावकारे राज महल बनावी दीधा छे आपणा महल तो छे नहीं आवा थोड़ीक वार थई तो अटारी उपरथी आवाज आव्यो महाराज पधारो आपणो ज घर छे सुलक्षणा जी बोल्या सुदामा जी थोड़ीक वार तो ओळखी न सकाओ अने ज्यां जुवे छे तो के हा अवतारियो अंदर ही आपणो ज घर छे सुदामा जी अंदर पधार्या सुलक्षणा जी बधी वात करी के जे घड़ीए तमे अहियां थी कृष्ण ने मळवा माटे थईने द्वारिका नीकळ्या अने ई ज समये कृष्ण छे अहियां पधार्या ताने माथे समय अहियां हाजरी आपी रही अने आ बधुई छे ई तैयार करावी दीधुं छे भगवाने एटलो बधु सुदामा ने आप्यो के धननो अधिपति बनावी दीधा सुखदेव जी महाराज मध्यान काल नी कथा ने सुदामा चरित्र साथे दसम स्कंद नी कथा या विराम थाय छे सौ कोई भगवान नु स्मरण करी परमात्मा ने याद करी मध्यान काल नी कथा ने विराम करसु अने बपोर पछी नी आज कथा मां छेलो दिवस छ वागे कथा विराम थई जशे तो सात दिवस की कथा जेनाथी न सांभळी होय ई सातमा दिवस की कथा हुंडी जने कहेवाय ए सांभळवाथी भगवान सात दिवस नो फळ अर्पण करे छे अने सात दिवस प्रेम थी केम व्यतीत थई गया नी खबर न पड़ी आंख बंद थई होय ने निंद्रा उड़ी जाय सवार पड़ी जाय एवी रीतनो अमारा जीवन ना सात दिवसो निकळी गया गाम नी अंदर खबर न पड़ी एटलो बधो प्रेम रह्यो भगवान ना आनंद नी अंदर हमणा एम हतुं के सामा गाम जासो कथा थवानी छे तैयारीओ करीने एक पछी एक दिवस एक पल वात नी अंदर साते दिवसो व्यतीत थई गया क्यां सवार पड़े क्यां सांज ढळे भगवान ना नाम नी अंदर एटला बधा आतुर बधाय जीव तमे के जीवन आ सात दिवस नहीं पण कदाच गमे एटलुं जीवन होय तो टूंकुं लागे एनुं नाम आनंद कहेवाय एनुं नाम भगवान कहेवाय અને આમ જીવનની અંદર એક દિવસ કાઢવો હોય તો મુશ્કેલ થઈ જાય અને આ કથા જ વિરામ થઈ જાય ને કાલ છે ને મન નહીં લાગે ક્યાંય આવો આનંદ નહીં આવે એ લાખ મન એવી કોશિશ કરશે ને આનંદને ગોતવાની પણ એ આનંદ નહીં આવે ચહેરા ઉપર પરમાત્માની યાદ રહી જશે ખાલી પંખીનો માળો ભેગો થયો છે સજનો કાલ બધાય આજે सायंकाले हवे थोड़ी घड़ी बाकी रही छे विराम थाय ने बधाय सौ सौ पोतपोताना व्यवहार नी अंदर पोताना कार्य नी अंदर लागी जासो भगवाने सखी आजनी घड़ी छे रड़ी आमणी मारा वाला या सुंदर मजानो समय अर्पण कर्यो जेने आपणे प्रेम थी वधायवो छे तो सायंकाल ना समय नी अंदर वेलासर बधाय पाछा पधारजो चार वागे कथा प्रारंभ करशु अने छ वागे कथा विराम थई जशे अने पछी महाप्रसाद नु आयोजन छे એટલે પ્રસાદ ની વિરામ ની સહિત આપણે આ કથા ને પણ વિરામ આપશું પરીક્ષિત રાજા ને મોક્ષ અર્પણ કરે અને મારા ભગવાન દ્વારિકાધીશ તમારા બધાયના જીવન ની અંદર એટલું બધું સુખ અર્પણ કરે કે તમને ક્યાંય દુખ ના વાદળ દેખાય નહીં એવી ભાવના ની સાથે બધાય પ્રાંત ભગવાન નું સ્મરણ કરજો એ રાધે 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 હો बरसाने वाली राधे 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 बरसाने वाली राधे ओ राधे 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 बरसाने वाली राधे मारो मन रा
મારો મન રાધા શ્રી રાધા શ્રી રાધા હે મારો મન રાધા શ્રી રાધા શ્રી રાધા હે મારો મન રાધા શ્રી રાધા શ્રી રાધા राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाली राधे हे मारो मन राधा श्री राधा श्री राधा हे मारो मन राधा श्री राधा श्री राधा मारो मन राधा श्री राधा श्री राधा हे मारो मन राधा श्री राधा श्री राधा राधे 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 बरसाने वाली राधे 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 हे मारो मन राधा श्री राधा श्री राधा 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 राधे रानी की जय महारानी की जय राधे रानी की जय महारानी की जय बोलो बरसाने वाले की जय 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 बोलो बरसाने वाले की जय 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 राधे रानी की जय महारानी की जय राधे रानी की जय महारानी की जय राधा की पायल छम छम बाजे राधा की पायल छम छम बाजे पायल बाजे राधा रानी नाचे पायल बाजे राधा रानी नाचे श्याम छेड़ा तराना राधा का श्याम दीवाना श्याम छेड़ा तराना राधा का श्याम दीवाना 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 ओ राधा तेरा दीवाना ओ दीवाना दीवाना ओ राधा तेरा दीवाना
हरि हरि सखिया हर हर उपवन हरि हरि सखिया हर हर उपवन गुजरयो पूरो वृंदावन गुजरयो पूरो वृंदावन गुज रहा बरसाना राधा का श्याम दीवाना गुज रहा बरसाना राधा का श्याम दीवाना हर दीवाना दीवाना ओ राधा तेरा दीवाना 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 ओ राधा तेरा दीवाना कानूनो सुजाने हो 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 कानूनो सुजाने मार पी के बेनियम में बाढ़ कुमारा रे के वायुयम में बाढ़ कुमारा रे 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 कानूनो सुजाने मार पी कानूनो सुजाने मार पी वन रात वन माला ए रमवान ज्ञाता वालिड़ा ए धुतारे न जानी मारी पीड़ के बेनिया में बाढ़ कुवारा रे कानूड़ो सुजाने मारी पीड़ कानूड़ो सुजाने मारी पीड़ कानूड़ो सुजाने मारी पीड़ हनुमान जी महाराज की जय रामचंद्र भगवान की जय कृष्णलाल की जय मात की जय मोमाय मात की जय भागवत भगवान की जय श्री द्वारिका की जय ओ हो नमः पा